ઓરઠ બલો અને ઉનાળે ગુજરાત એ વરસાને વાગણ બલો नमस्कार दर्शक मित्रों, माशापुरा न्यूज चैनल में आपनु हार्दिक स्वागत छे। हूँ रिंकल परमार। तो जोईए आजना स्थानिक समाचार। पूर्व कच्छ एसपीए व्हाट्सएप द्वारा पोलिस साथे संपर्क तथा गुंज चोड़वड़ अंगे थयेल कार्यवाही की खास मुलाकात में बातचीत करी। पश्चिम कच्छ एसपी विधि चौधरी आज मां न्यूज ने अपेल खास मुलाकात में जणावेल के पोलिस जवानों ना संपर्क माटे खास एप्लिकेशन तैयार कराई छे तथा सीसीटीवी नाखवाना बजेट नी अने अन्य प्रश्नों उपर खास चर्चा करी। एसपी श्रीए समग्र बाबते तेमना आव्या बाद क्राइम रेट में घटाड़ा तथा तुलनात्मक समीक्षा नी वात करी। જ્યારથી એસપીશ્રીએ ચાર્જ સંભાળેલ છે ત્યારથી ફોર્સમાં શિસ્ત આવ્યું છે અને હજુ પણ ઘણું કરવાનું બાકી છે। જોઈએ તેમની સાથે વાતચીતના અંશ। પશ્ચિમ કચ્છમાં જ્યારથી એસપી તરીકે વિધિ ચૌધરી આવ્યા છે ત્યારથી તંત્રમાં ઘણા બધા બદલાવ આવ્યા છે અને ગુનાઓ ઉપર પકડ ગુનાઓ ન બને અને ગુનેગારો ઉપર પકડ જમાવવાની પણ કોશિશ કરવામાં આવી રહી છે। 1/8/2013 થી ત્યારથી અત્યાર સુધી શું તેમની કામગીરી રહી છે, તેમનો કચ્છમાં શું અનુભવ રહ્યો છે, તો આપણે અનેક પ્રશ્નોને લઈને વિધિબેન સાથે આપણે ચર્ચા કરીએ। ના કેવલ પોલીસ કે ઇન્ટરનલ કમ્યુનિકેશન બલ્કિ મીડિયા ઓર સાથ સાથ મેં પબ્લિક કે સાથ ભી કમ્યુનિકેશન પોલીસ કા બઢે ઉસકે લિયે હમ જલ્દી એક મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરેંગે ઓર ઉસ મોબાઈલ એપ્લિકેશન મેં ઇસ તરહ કી સારા ઇન્ક્લુડ હોગા જિસમે કી ક્રાઇમ અગેન્સ્ટ વિમેન કા ફીચર હોગા સાથ હી સાથ ટ્રેફિક વાયોલેશન ઓર ટ્રેફિક કે જો રૂલ્સ રેગ્યુલેશન કઈ બાર જ્યાદાતર પબ્લિક કો પતા ભી નહીં હૈ કી ક્યા હૈ તો ઉસકો ફોલો કરને કે લિયે ઉસમે ક્યા ક્યા ફાઇન કા પ્રોવિઝન હૈ વો સબ કી ભી ઇન્ક્લુડ હોગા ઉસકે સાથ સાથ में मिसिंग पर्सन हमारे जो है उसकी माहिती भी उसमें और वांटेड जो हमारे क्रिमिनल्स है तो एक तरह से पुलिसिंग से रिलेटेड सभी सब्जेक्ट को हम इंक्लूड करके एक मोबाइल एप्लीकेशन जल्दी लॉन्च करने वाले हैं। हमने ट्रायल बेसिस पे तो जुबली सर्किल पे अभी एक सीसीटीवी कैमरा नाइट विजन का लगाया है लेकिन उसके लिए फंड की कमी है तो हम कोशिश कर रहे हैं कि लोक भागीदारी तथा ये आयोजन कलेक्टर साहब द्वारा भी हमें निश्चित किया गया था कि वो जल्दी हमें इसके लिए अलग से फंड प्रोवाइड कराएंगे तो जैसे ही मिलता है हम लोग ये कार्य भी स्टार्ट कर देंगे। गूंज की महिलाओं के द्वारा जितने भी हमें लिस्ट दी गई थी उन सभी के खिलाफ कितनी ही रेड की गई है जिनमें से कई सफल रेड भी शामिल है और साथ ही साथ इलेक्शन टाइम में उनके अगेंस्ट में पासा और तड़ीपार जैसा सख्त कार्यवाही भी करने में आई है तथा उनसे 2 या 3 बार मेरी मुलाकात भी हुई है और उनके द्वारा भी ये कहा गया है कि वो पुलिस का सहकार उनको पूरी तरह से मिल रहा है और वो काफी हद तक पुलिस के कार्य से संतुष्ट भी है। बिल्कुल मेरी हमेशा से कोशिश रहेगी कि दारू जुगार और बल्कि इस तरह के बाकी भी जो सामाजिक दूषण है उनको पूरी तरह से समाज में खत्म करने की कोशिश मेरी जारी रहेगी। ऑलरेडी हमने कंटिन्यूअस ये जुम्बिस रखी है और काफी हद तक हमने कोशिश की है कि उस पर कंट्रोल आए भुज डिस्ट्रिक्ट में। पेट्रोलिंग वाले से कितना स्टाफ रुके रहे थे, घोड़सवार थे, होमगार्ड थे, पुलिस कर्मचारी अधिकारी नाइट राउंड पूरे भुज डिस्ट्रिक्ट में हम लोग कोशिश करते हैं कि कम से कम 33% हमारा पुलिस स्टाफ नाइट राउंड में निकले और साथ ही साथ जीआरडी ग्राम रक्षक दल सागर रक्षक दल होमगार्ड इन सभी का नाइट राउंड में फर्ज में लिया जाता है और सुपरवाइजरी ऑफिसर पूरी तरह से चेकिंग करता है कि सभी नाइट राउंड में कर्मचारी और अधिकारी हाजिर रहे। चोरी ना बनाओ नाइट तो चोरी ना बनाओ घटता के अगर आप पिछले 3-4 मंथ्स का आंकड़ा निकालेंगे तो काफी घटिए हैं चोरी के बनाव केसेस अगर आप देखेंगे तो पूरे डिस्ट्रिक्ट में बड़ी संख्या में उसमें कमी आई है। भारत सपना एक किस्सो तो ने ना कैदी भागी जवान किस्सा में आप स्ट्रिक्ट एक्शन लेने पुलिस कर्मचारियों ने सस्पेंड करा तो शुभ मैसेज जाए छे। तो देखिए किसी भी हालत में बेदरकारी और निष्कालजी को सहन नहीं किया जाएगा और अगर पुलिस अपनी कार्यवाही में इस तरह से कालजी नहीं बरतती है तो उनके खिलाफ स्ट्रिक्ट एक्शन लिया जाएगा ताकि अपनी ड्यूटी को लेके वो सिंसियर बने और ज्यादा अलर्ट रह के अच्छे से काम करें।
हम कोशिश कर रहे हैं, अकस्मात का एक स्टडी भी हमारी तरफ से चल रहा है कि किस टाइम में किस प्लेस पे और रात के समय ज्यादा अकस्मात बन रहे हैं या दिन के समय में, और उसके बाद में वाकई में यहाँ पे बम्प की जरूरत है या रोड इंजीनियरिंग में कुछ कमी है, तो आरएनबी और हमारे द्वारा दोनों के द्वारा मिलजुल के उसमें एक कार्यवाही की जाएगी। आपके काम की आप खुद कैसे समीक्षा करेगी और ओवरऑल कायदे और व्यवस्था की व्यवस्था? मेरी कोशिश हमेशा से यही रही है कि पूरे डिस्ट्रिक्ट में कायदा और व्यवस्था अच्छे से चले और गुनाहों में भी कमी आए, और समीक्षा तो यहाँ की जनता, यहाँ की पब्लिक ही कर सकती है कि हम लोगों का काम कैसा चल रहा है। तीर्थराज टाइल्स, શું આપ નવું બાંધકામ કરાવી રહ્યા છો અથવા રિનોવેશન કરાવી રહ્યા છો? તો તીર્થરાજ ટાઇલ્સની મુલાકાત આપના માટે ફાયદાકારક છે। અમારે ત્યાં ફ્લોર ટાઇલ્સ, કિચન ટાઇલ્સ, બાથરૂમ ટાઇલ્સ વગેરે પ્રકારની ટાઇલ્સોની અવનવી ડિઝાઇનો તેમજ એલિવેશન માટેની ટાઇલ્સો, અનેક નવી વેરાયટીઓ જોવા મળશે, તો એક વખત અવશ્ય મુલાકાત લો। સરનામું તીર્થરાજ ટાઇલ્સ, કેડી ઓટોની પાસે, કોલેજ રોડ, ભુજ, કચ્છ। કનુભાઈ પટેલ, મોબાઈલ નંબર 9427760735। ભુજમાં પાણી પુરવઠાની સ્થિતિ કથળી ગઈ છે। 9 એમએલડી પાણી સામે 4 એમએલડી પાણી નર્મદામાંથી આવે છે। અન્ય બોરમાંથી પણ પાણી પુરવઠામાં ઘટાડો થયો છે। સમગ્ર બાબતે વિપક્ષી નેતાએ ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું। રાજેન્દ્રસિંહ જાડેજાએ ધરણાની ચીમકી આપી। કચ્છમાં પાણી પુરવઠા અંગે ગંભીર સ્થિતિ ઉભી થઈ છે। સમગ્ર ભુજમાં પણ પાણી વિતરણની સ્થિતિ ખોરવાઈ છે। નર્મદાનું પાણી પૂરતું મળતું નથી ત્યારે નગરપાલિકાના કોંગ્રેસના વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજાએ ચીફ ઓફિસરને પત્ર લખી 7 દિવસની મહેતલ આપી છે। તો આ બાબતે શું કહે છે ચીફ ઓફિસર સંદીપસિંહ ઝાલા? આજે વિપક્ષી નેતા જે છે રાજેન્દ્રસિંહ કુમારસિંહ જાડેજા, કોંગ્રેસના કાઉન્સિલર છે, એમના તરફથી ભુજ શહેર વિસ્તારમાં જે પાણીની અત્યારે જે પરિસ્થિતિ બાબતે એમની રજૂઆત આવેલી છે કે ઓછા પ્રેશરથી મળે છે, અમુક વિસ્તારોમાં પૂરતો પાણી પુરવઠો મળી નથી રહ્યો, અને એ બાબતે જરૂરી આયોજન કરવામાં આવે। ઉનાળાની સિઝન છે એટલે બધી જગ્યાએ આ પ્રશ્નો છે, લગ્નના પ્રશ્નો છે, એટલે એ બધાને જે નાગરિકોને તકલીફ પડી રહી છે એમની રજૂઆત પરત છે, એ બાબતે તાત્કાલિક સમાધાન થાય અને એ સમસ્યાઓનું બધું સમાધાન થઈ જાય અને જરૂરી રાબેતા મુજબનો પાણી પુરવઠો જે પૂર્વવત હતો એ મળવાનો શરૂ થાય એ બાબતે એમના તરફથી રજૂઆત થઈ છે કે 20 કરોડ લીટર પાણી આપે છે, જે મારા ડેટા પ્રમાણે, જે હું રોજ બરોજ જે ડેટા અમને મળે છે એમાં, અમારા બોર આધારિત જે આ યોજના છે એમાં 12 એમએલડી પાણી અમને મળે છે અને નર્મદા તરફથી 4 એમએલડી પાણી મળી રહ્યું છે। હાલમાં જે એગ્રીમેન્ટ થયેલ છે એ મુજબ 8 એમએલડી છે, એટલે કોઈના કોઈ કારણસર મે બી નથી મળતું 2 દિવસથી, એટલે એની રજૂઆત પણ અમે જે GWIL છે એને રજૂઆત કરેલી છે। એટલે 2-4 દિવસની અંદર જે લાઇટ વિભાગ તરફથી જે શટડાઉન લેવામાં આવ્યા સબસ્ટેશનના, એના લીધે બી પાણી પુરવઠો થોડો અસરગ્રસ્ત થયેલો હતો। આયોજનમાં સ્ટોરેજ અત્યારે પૂરતી છે નગરપાલિકા પાસે, ઉપરાંત નવા 4 બોર જે આયોજનની ગ્રાન્ટમાંથી મંજૂર થયેલ હતા એના માટેની વહીવટી મંજૂરી પણ સૈદ્ધાંતિક મળી ગયેલ છે અને ટેન્ડરિંગ પ્રક્રિયા પણ પૂર્ણ થઈ એ છે। અને બીજું જે વિતરણ વ્યવસ્થા જે છે એમાં વિભાગમાં અમુક બદલીઓ કરવાની જે છે એ અમારે ગણતરી છે, અને સાથે સાથે ગ્રાઉન્ડ લેવલ ઉપર જે વાલ્વમેન અને જે વાલ્વ ખોલવાની જે પ્રથા અને એના જે ટાઈમિંગ છે અને એની જે ફ્રિકવન્સી હોય છે એમાં પણ ફેરફાર કરવાનું, કે જેથી પૂરતા પ્રેશરથી છેવડાના જે એન્ડ પોઈન્ટ હોય છે લાઇનનું ત્યાં પણ પૂરતા પ્રેશરથી પાણી મળે એવું આયોજન કરવાની ગણતરી છે। જો એમાં પૂરતો સમય અને હાલના તબક્કે જે અમારું આયોજન છે બોર બનાવવાનું એ તાત્કાલિક થઈ જાય તો પણ થઈ શકશે। એટલે મુદત જે એમણે આપી છે 7 દિવસ, અમે પ્રજાજનોને કહી 7 દિવસ માટે ત્યાં સુધી હેરાન થાઓ અને પછી અમે આપશું એવી વાત નથી કરી રહ્યા, પણ વધુમાં વધુ વહેલી તકે જે રાબેતા મુજબનો મળવાપાત્ર પાણી પુરવઠો છે પૂરો પાડવા માટે અમે કટિબદ્ધ છીએ। આ બાબતે વધુ વિગતો આપતા વિપક્ષી નેતા રાજેન્દ્રસિંહ જાડેજા, આ આખા શહેરની સમસ્યા હતી અને આખા શહેરની જે પાણીની સમસ્યા છે, જે લોકો ત્રાહિમામ થાય છે એ બાબતે ચીફ ઓફિસરનું ધ્યાન દોરવા માટે આવ્યા હતા,
ચીફ ઓફિસર આખા નગરસેવા સદન અને ભુજ શહેરના ચીફ છે. ચીફ પાસે રજૂઆત કરવાથી અમને એવું લાગે છે કે ચોક્કસપણે લોકોની જે સમસ્યા છે, જે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, જે પાંચ પાંચ દિવસે આખા શહેરની અંદર આજે ભુજ શહેરના 14 વોર્ડમાંથી એક પણ વોર્ડ એવો તમે મને બતાવો કે જ્યાં એકાંતરે પાણી આવતું હોય. ખરેખર તો વ્યવસ્થા એવી હોવી જોઈએ કે રોજે રોજ મળવું જોઈએ. રોજે રોજ ન મળી શકે તો કાંઈ નહીં, એકાંતરે તો પાણી આખા શહેરને મળવું જોઈએ એવી. પણ દુઃખ સાથે એક એવી વસ્તુ છે કે સત્તાધીશોને ક્યાંય પણ કોઈ વસ્તુમાં ક્યાંય એમને ધ્યાન આપવું નથી. ત્યારે પણ કોઈ એમને સત્તાધીશોને પૂછશે ત્યારે એટલું જ કહેવું છે કે અમે તો સારો વહીવટ ચલાવીએ છીએ, અમે તો વિકાસ કરીએ છીએ. પણ વિકાસ કયો? આજે જ્યારે ચીફ ઓફિસર સાહેબને અમે રૂબરૂમાં કીધું કે કાલે માનનીય શક્તિસિંહજી ગોહિલ અને બાબુભાઈએ અને બાબુભાઈ મેઘજી શાહ તો માજી નાણામંત્રી હતા, એમણે વિગતવાર આંકડાકીય માહિતી પત્રકારો સમક્ષ આપેલી છે કે ભુજ શહેરને 2 કરોડ લીટર પાણી નગરપાલિકાનું અને નર્મદાનું મળે છે. જો 2 કરોડ લીટર પાણી નર્મદાનું મળતું હોય તો આ પાણી ક્યાં જાય છે અને કોને આપવામાં આવે છે એ બધી તપાસનો વિષય હતો. નગરપાલિકાના ચીફ ઓફિસરને અમે વિનંતી સાથે ચેતવણી પણ આપી છે કે દિવસ 7ની અંદર જો આ સમસ્યા નહીં સુધરે અને 5 દિવસે પણ મળે છે પાણી એ ધીમા પ્રેશરથી, તમે હું આજે 7 દિવસ પછી આપ સૌ મીડિયાવાળાને એક એક ઘરની મુલાકાત માટે પણ લઈ જવાનો છું કે વિપક્ષ હંમેશા ન્યાયિક વાત કરે છે, સાચી વાત કરે છે અને પ્રજાની વાત કરે. જો આ કામ કરવામાં જો રસ નહીં હોય તો અમે તંત્રનો કાન પકડતા પણ અચકાશું નહીં એવી અમે વિનંતી અને ચેતવણી ચીફ ઓફિસર સાહેબને આપી છે. નગરપાલિકાની અંદર 40 બોર છે, 40 બોરમાંથી આજે 25 થી 30 બોર પણ ચાલુ નથી, તો આ ખરેખર શરમજનક વાત છે. જવાબદારીપૂર્વક આ એક વસ્તુ કહેવા માંગુ છું કે સત્તાધીશોને માત્ર ને માત્ર ખાલી ક્યાંથી ઉઘરાણા મળે એનામાં જ રસ છે. લોકોની પરેશાની સાથે અમને કોઈ લેવા દેવા નથી. ત્યારે અમને ના છૂટકે આજે ચીફ ઓફિસર સાહેબ પાસે આવી અને અમને રજૂઆત કરવી પડી છે. અમારો અપીલ છે કે લોકોની સુવિધામાં વધારો થાય એવો અમે આપ સહકાર આપશો. સીઓ સાહેબે એમ કીધું છે કે હું 7 દિવસની અંદર તમારા પ્રશ્નને યોગ્ય નિરાકરણ લઈશ. અમે એમને કીધેલું જ છે કે જો 7 દિવસની અંદર આ પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો અમારે ઉગ્ર આંદોલન ન કરવું પડે એનું પણ તમે તકેદારી રાખશો. પ્રમુખશ્રી અને જે એમના હોદ્દેદારો છે એમની અણઆવડતના હિસાબે આજે આ ત્રાઇમામ લોકો ભોગવી રહી છે. મચમોર પુણેની ખૂબ જ પ્રખ્યાત કંપની મચમોરનો શોરૂમ હવે આપણા ભુજ શહેરમાં. લેડીઝ આઇટમોમાં અનલિમિટેડ વેરાયટીનો ખજાનો એટલે મચમોર. લેડીઝ વોલેટ્સમાં અવનવી અને અતિ આધુનિક ડિઝાઇનો. ટ્રેડિશનલ લેડીઝ બેગની વિશાળ શ્રેણી. લેડીઝ ફૂટવેર જેમાં સેન્ડલ, મોજડી, શૂઝ, ચપ્પલ વગેરે આઇટમો. લેડીઝ કોસ્મેટિક, લેડીઝ ક્લોથમાં અઢળક વેરાયટીઓ, ફેન્સી જ્વેલરી તેમજ તમામ બ્રાન્ડેડ કંપનીઓના પરફ્યુમ. લેડીઝ ફેશન એસેસરીઝની તમામ આઇટમો એક જ જગ્યાએ મેળવવાનું એકમાત્ર સ્થળ એટલે મચમોર. દુકાન નંબર 9, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, છઠ્ઠીબારી રિંગ રોડ, ભુજ. ફોન નંબર 02832650433. કચ્છમાં જ્યારે ટુરિઝમ કચેરી કાર્યરત ન હતી અને રાજ્યમાં કચ્છને ટુરિસ્ટ નકશા ઉપર રણ તરીકે દર્શાવાતું ત્યારે કચ્છના સંસ્કૃતિ પ્રેમી ભાઈઓએ પહેલ કરી કચ્છમાં ટુરિઝમ અંગે માર્ગદર્શન આપવાનું શરૂ કર્યું. પાયાના પથ્થર એવા પ્રમોદ જેઠી માહિતી આપી રહ્યા છે. કચ્છમાં પ્રવાસન ક્ષેત્ર અત્યારે 16 કલાએ ખીલ્યું છે, પણ એક સમય એવો હતો કે ટુરિઝમ વિભાગની માહિતીમાં કચ્છ રણ છે તેવું લખેલ હતું. પણ કચ્છના ટુરિઝમ ક્ષેત્રે માહિતગાર કચ્છી સપૂતોએ ગુજરાત ટુરિઝમનું ધ્યાન ખેંચી કચ્છને અન્યાય કરતા શબ્દો રદ કર્યા હતા. આઈના મહેલ ટ્રસ્ટ દ્વારા ટુરિસ્ટોને માર્ગદર્શન આપવાનું પ્રાથમિક કક્ષાએ કામ શરૂ કરાયું. આઈના મહેલ જોવા આવતા દેશ વિદેશના પ્રવાસીઓને કચ્છમાં ક્યાં જવું, કયા કયા જોવાલાયક સ્થળો છે, શું તેનું ઐતિહાસિક મહત્વ છે, કચ્છની વાદ્યકલા, સંગીત, રાસ ગરબા, પરંપરાગત રાસ, ભરતકામ, રંગાટકામ, બાટિક અને અજરક કામ, હાથવણાટ, મડવર્કનું કામ, માટીકામ, સુડી ચપ્પુ ઉદ્યોગ,
તથા કચ્છના પવિત્ર ધર્મ સ્થાનો, દરિયો, રણ, વહાણોની બનાવટ, સંસ્કૃતિ, પાડિયાઓ, લોકોની ખાસિયતો, લોકજીવન તથા અનેક એવી કચ્છમાં જોવાલાયક અને માણવાલાયક સંસ્કૃતિ છે જે ટુરિસ્ટો જુએ છે અને સમગ્ર વિશ્વમાં કચ્છની સુવાસ ફેલાવે છે. આ અંગે વિશેષ સંસ્મરણો આયના મહેલના ક્યુરેટર પ્રમોદ જેઠી આપી રહ્યા છે. કચ્છની અંદર જે આજે આપણે પ્રવાસન જે જોઈએ છીએ અને આજે જેટલો વ્યાપ વધી ગયો છે, પણ જો આપણે કચ્છ પ્રવાસનના ઇતિહાસમાં આપણે દ્રષ્ટિ કરીએ તો કચ્છની અંદર પ્રવાસીઓ શરૂઆતમાં આવતા હતા, પણ એ કેવા પ્રવાસીઓ કે જે ગાંધીધામની અંદર જે ક્રુઝ આવે એ જ લોકો કચ્છને જોતા હતા. હવે આ આયનામેલની અંદર જ્યારે હું 1986 આવ્યો ત્યારે આયનામેલ જોવાવાળા જે પ્રવાસીઓ આવે એમને કચ્છ વિશે કાંઈ પણ કાંઈ ખ્યાલ નહીં હતો. એટલે એ લોકો અમારી પાસે આયનામેલ જોઈ અને પૂછે કે આ ભાઈ ભુજમાં બીજું શું જોવાનું છે, કચ્છમાં બીજું શું જોવાનું છે. એટલે એ રીતે ત્યારે અમે અહેસાસ કર્યો, આ ટ્રસ્ટની વાત થઈ કે ભાઈ આ લોકો આવે છે એમને જો પ્રવાસી આપણે માહિતી આપી શકીએ. અમે આયનામેલ ટ્રસ્ટની અંદર એક પ્રવાસન માહિતી કેન્દ્ર શરૂ કર્યું. હવે આ માહિતી આપવાનું શરૂ કર્યું અને તે દરમિયાન 1990 આજુબાજુમાં કચ્છ ગુજરાત પ્રવાસન નિગમ તરફથી જે માહિતીઓ આપવામાં આવતી હતી ગાંધીનગર કે અમદાવાદથી, તો એ માહિતીઓની અંદર કચ્છ ઉજ્જળ અને રણ પ્રદેશ એ ટાઈપનું લખાણ આવતું કે કચ્છ ઉજ્જળ નથી, રણ પ્રદેશ છે, પણ કચ્છ રણ નથી, કચ્છની અંદર રણ છે. એટલે એક જોવા જેવી જગ્યા છે. એ વસ્તુને અમે હાઇલાઇટ કરી, એ લખી અને ગુજરાતન પ્રવાસનને અમે મોકલાવી અને એ પ્રવાસીયન માહિતી ઉપરથી એ લોકોના પેમ્પલેટની અંદરથી એ ઉજ્જળ પ્રદેશ નીકળી પડી ગયું. 1992 કચ્છની અંદર કચ્છ ઉત્સવના નામે એક પ્રવાસન તરફથી ઉજવણી શરૂ થઈ અને અત્યારે તમે જુઓ છો એ દોરડો જે રણોત્સવ તરીકે ઉજવાય છે. એમડીને મળેલો છું મેનેજિંગ ડાયરેક્ટર તરીકે, એમાં જેસોલ સાહેબ હતા, શાહ સાહેબ છે, સાહુ સાહેબ છે, મોટા મોટા લોકોને હું મળ્યો છું, એમની સાથે વાતચીત થઈ છે અને એ લોકોએ ઘણી માહિતી મારી પાસે અહીંયા ઓફિસમાં આવીને લીધેલી છે અને એ લોકોએ એને બતાવી પણ છે. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે જે પ્રવાસન નિગમ તરફથી જે કાર્યવાહી શરૂઆત થઈ એમાં પાયાના પત્ર તરીકે આયનામેલ ટ્રસ્ટ રહ્યું છે. એ આ પ્રવાસન માહિતી કેન્દ્ર શરૂ કરવાથી પછી અહીં દેશી લોકો તો આવતા જ માહિતી લેવા માટે, પણ વધારે પડતા ફોરેનર્સ લોકો આવવાનું શરૂ થયું. એ રીતે આજે પ્રવાસન ઉદ્યોગ ખીલ્યો છે. તેના પાયામાં અનેક કચ્છીઓનો પરસેવો ધરબાયો છે. સ્ટોરી બાય નવીન મહેતા, આશાપુરા ન્યૂઝ, ભુજ. ગુડ ન્યૂઝ, ગુડ ન્યૂઝ, ગુડ ન્યૂઝ. ઓવરઓલ ડેવલપમેન્ટ ઓફ કોમર્સ સ્ટુડન્ટ્સ ઓનલી એટ ગીત એકેડમી, એક્સક્લુઝિવ ફોર ઇંગ્લિશ મીડિયમ. Best infrastructure, regular test, recreation activity, Chintan Shah, always Kutch first, CPT 173 out of 200, IPCC 420 out of 700, Hardik Mehta, CA final, accounts 76 marks, FM 81 marks, felicitation of students, experienced faculties. Then what else to think? Call mobile number 9879996644. Our address is Geet Academy, Lucky Complex, near Chandan Medical, Lotus Colony, Bhuj. શ્રી સ્વામિનારાયણ મહિલા મંદિરના રજત જયંતિ મહોત્સવ પ્રસંગે નારણપરની શેરીઓમાં ભવ્ય શોભાયાત્રા પૂજ્ય આચાર્ય મહારાજ તથા સંતોના સાનિધ્યમાં કાઢવામાં આવી. નારણપર ગામે ઉજવાઈ રહ્યો છે શ્રી સ્વામિનારાયણ મહિલા મંદિરનો રજત જયંતિ મહોત્સવ. આ મહોત્સવ નિમિત્તે એક ભવ્ય શોભાયાત્રા બપોરે 3:30 વાગે નારણપર ગામે કાઢવામાં આવી હતી. આ મહોત્સવ પ્રસંગે આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદજી પધાર્યા હતા. આ રજત જયંતિ મહોત્સવમાં અનેક ધાર્મિક કાર્યક્રમો ધામધૂમપૂર્વક ઉજવવામાં આવશે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે નર નારાયણ દેવ યુવક મંડળ, યુવતી મંડળ તથા હરિભક્ત ભાઈ બહેનોએ જહેમત ઉઠાવી છે. Thank you.
આજે જે અમારે નાનપર રાવરીની અંદર સ્વામિનારાયણબાઈનું મંદિર છે એ 1990માં તૈયાર થયું, એના જ 25 વર્ષ પૂરા થયા છે. એટલે રજત જયંતિ મહોત્સવની ઉજવણી આજે થઈ રહી છે, એનો આજે અમારો આ 4th દિવસ છે. અમારું ગામ એક એવું ગામ છે કે જે વિકાસની સાથે સમયા પણ સારા કેમ થાય એવા પ્રયત્ન કરતું હોય, અને આજે જ્યારે 25 વર્ષ જ્યારે મહિલા મંદિરને એમાં પૂરો થતા હોય એટલે સમગ્ર ગામને આજે ઘણો બધો આનંદ છે. આજે આજે 24 ગામના અમારા સર્વે ગામના પ્રતિનિધિઓ એટલે 24 ગામની મંડળીઓ અને 24 ગામના સર્વે જ્ઞાતિબંધુઓને આજે અમે આમંત્રિત કર્યા છે. આ સત્સંગી જીવનના કથાનું શ્રવણ કરવા માટે જ્ઞાતિજનો પણ ઉપસ્થિત થયા છે, તે સિવાય આજુબાજુના વિસ્તારના સત્સંગી બંધુઓ પણ આજે ઉપસ્થિત થયા છે. અને આ કાર્યક્રમ પાછળનો અમારો ઉદ્દેશ માત્ર ને માત્ર જો કોઈ હોય તો ગામની એક એક્ટિવિટીની સાથે સત્સંગી બંધુઓમાં આદર્શ જીવન કેમ જેવાય એનો સંદેશો અને ગામની એકતાની ભાવના કેમ જળવાઈ રહે એના માટેનું અમારું આયોજન છે. જય સ્વામિનારાયણ વાલા ભક્તજનો, આજે નાણપર ઉપલાવાસ રાવરી સ્વામિનારાયણ મંદિરનો રજત જયંતિ મહોત્સવ, સ્વામિનારાયણ મંદિર બહેનોનું નિર્માણ થયું એમને બરાબર 25 વર્ષ પૂરા થયા, એ નિમિત્તે આ ગામ આખામાં જે ઉત્સાહ ઉમંગ અને જે મસ્તી છે એ કંઈક અનેરી છે. તદુપરાંત આપણા આ જ ગામમાં સ્વામિનારાયણ કન્યા વિદ્યાલય હાઈસ્કૂલ એટલે ઉચ્ચ માધ્યમિક શાળા એમને પણ 25 વર્ષ પૂરા થયા છે. એ રજત જયંતિ મહોત્સવ પણ આ જ ઉત્સવની સાથે ઉજવવામાં ગામના દરેક ભક્તજનો, ગામના દરેક ધર્મપ્રેમીઓને હૈયામાં જે ઉમંગ અને ઉત્સાહ છે કંઈક અનેરો છે. સિગ્મા ઇલેક્ટ્રોનિક્સ, ઇલેક્ટ્રોનિક્સ આઇટમોનો અદ્યતન ખજાનો એટલે સિગ્મા ઇલેક્ટ્રોનિક્સ. અનેક મલ્ટીનેશનલ કંપનીઓનો અત્યંત આધુનિક વિશાળ શોરૂમ એટલે સિગ્મા ઇલેક્ટ્રોનિક્સ. એલઈડી, એલસીડી, ફ્રીજ, એસી, વોશિંગ મશીન, માઇક્રો ઓવન તેમજ કિચન એપ્લાયન્સીસની વિશાળ રેન્જ એક જ જગ્યાએ મેળવવાનું સ્થળ એટલે સિગ્મા ઇલેક્ટ્રોનિક્સ. ભુજ શોરૂમનું સરનામું નોંધી લેશો, સિગ્મા ઇલેક્ટ્રોનિક્સ, સિટી સેન્ટર, કોમર્સ કોલેજ સામે, ભુજ, કચ્છ. બ્રાન્ચ ઓફિસનું સરનામું છે સિગ્મા ઇલેક્ટ્રોનિક્સ, કેરા રોડ, નારણપર, ભુજ, કચ્છ. તો દર્શક મિત્રો, જોઈએ હવે ક્રાઇમ ફાઇલ. દુધઈ પાસે જગતપુર ગામના ઈસમ બાવળ કાપતા હતા ત્યારે કુહાડી એક નક્કર પદાર્થ ઉપર પડતા ધડાકો થયો, ઘાયલને ભુજની હોસ્પિટલમાં ખસેડાયા. અંજાર તાલુકાના જગતપુર ગામનો અકબર જાકબ નોડે ઉંમર વર્ષ 35 જ્યારે કુહાડીથી બાવળ કાપતો હતો ત્યારે કુહાડી કોઈ નક્કર પદાર્થ સાથે ટકરાતા વિસ્ફોટ થયો હતો. તેનાથી અકબરની આંગળીઓ અને પગમાં ઈજા થતા ભુજની અદાણી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરાયો છે. ઘોલો પડ્યો હતો, હા, એ ઉથડ્યો એટલે લાગી ગયો હાથમાં અને બીજો ટાંગમાં લાગ્યો. ઘોલો પડ્યો કે ફૂટ્યો હતો? આમ ફૂટ્યો એટલે ધાર્યો કાપતો હતો ને બાવરી, આમ તો ધાર્યો લાગી ગયો હતો એટલે આમ ફૂટ્યો. ભુજ તાલુકાના હરિપર ગામે પરિણીત યુવતીએ ગળે ફાંસો ખાઈ લઈ આત્મહત્યા કરી લેતા નાનકડા ગામમાં શોકનું મોજું ફરી વળ્યું. મળતી માહિતી પ્રમાણે હરિપરની પમીબેન ટીડા નામની 20 વર્ષીય પરિણીતાએ ગળે ફાંસો ખાઈ લઈ આત્મહત્યાનો પ્રયત્ન કરેલ હતો, જેને સારવાર માટે તાત્કાલિક ભુજની જનરલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી જ્યાં તેને મૃતક જાહેર કરાઈ છે. આ મૃતક પરિણીતાના લગ્નને માત્ર 8 માસ જ થયા છે. આત્મહત્યા પાછળનું કારણ જાણવા મળ્યું નથી. Oh,
દરમિયાન કચ્છમાં પકડાયેલો દારૂ તથા દારૂના અડ્ડા, છતાં પણ છૂટથી દારૂ વહેંચાય છે તો કચ્છમાં દારૂના વેપારીઓ ઉપર તંત્રની મીઠી નજર છે એ આ વાતને સમર્થન આપે છે. આજ રોજ કેરા પાસેથી પકડાયેલા ટેમ્પોમાંથી 408 બોટલ દારૂ સાથે પાસામાં અગાઉ પકડાયેલા દારૂના બુટલેગરની અટકાયત પોલીસે કરી હતી, પરંતુ આ પાસાનો આરોપી બુટલેગર ભાગી છૂટ્યો હતો. આવી તો અનેક અટકાયતો ગત માસ દરમિયાન કરવામાં આવી છે, પરંતુ કોઈ પરિણામ મળતું નથી. તેનું કારણ શું છે? ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ છડે ચોક વહેંચાય છે, જેનું એક ચિત્ર માશાપુરા ન્યૂઝ તથા કચ્છિયત ટીવી સમાચારના માધ્યમથી લોકો સમક્ષ મુકાયું. 130 દિવસ દરમિયાન 19 દરોડા પડાયા છતાં દારૂ છડે ચોક વહેંચાય છે. ગુંજના પડગમે થોડો સમય સપાટો બોલાવ્યો, છતાં પણ દેશી દારૂ અને અંગ્રેજી દારૂના વેપલા તો જેમના તેમ જ છે. તો પોલીસ તંત્રની આ કાર્યવાહી વ્યાજબી છે? ગત જાન્યુઆરી માસથી પડાતા દરોડાની આંકડાકીય માહિતી આ પ્રમાણે છે. 1 જાન્યુઆરીથી 5 મે સુધી પકડાયેલા 19 દરોડાના 2 દરોડામાં આરોપીઓને જ પાસામાં ધકેલવામાં આવ્યા છે. ઓલ ઓવર કચ્છમાં પકડાતો દારૂ એ સામાજિક દૂષણ છે. દારૂના દૂષણથી બરબાદ થતા અનેક પરિવારો, ખુવાર થતું યુવાધન અને આર્થિક રીતે પાયમાલ થતા અર્થતંત્રની જવાબદારી કોણ લેશે? દારૂની બદ્દીથી ત્રસ્ત બનેલી મહિલાઓએ જ્યારે માથું ઉચક્યું ત્યારે ગુંજનો જન્મ થયો. પરંતુ દુઃખની વાત તો એ છે કે કચ્છના SP વિધિબેન ચૌધરી તથા DYSP પણ મહિલા હોવા છતાં ખુલ્લેઆમ મહિલા અત્યાચાર, આત્મહત્યા તથા દારૂના કેસ વધતા જ રહે છે. ત્યારે શું સમજવું? કે પોલીસ તંત્ર નબળું પડે છે કે આંખ આડા કાન કરે છે? ગુજરાતની દારૂબંધી સાચા અર્થમાં બંધી જ રહેવી જોઈએ, તો જ રાજ્યમાં જાગૃતિ આવશે. ગુંજ જેવી અનેક સંસ્થાઓ આ બદીઓ સામે ઉભી થશે, પરંતુ આરોપીઓની સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો આ બદીને દિન પ્રતિદિન પ્રોત્સાહન મળશે એ એક સત્ય હકીકત છે. વર્તમાન પત્રો, ટીવી સમાચાર વગેરેને આવા દારૂના અડ્ડા અને વેપારના સ્થળોની જાણકારી મળી શકતી હોય તો તંત્ર કેમ પાછળ રહે છે? કે પછી આવા ધંધાર્થીઓ ઉપર મીઠી નજર રાખે છે? આ બાબતે તંત્રની સાથે પ્રજાને જાગવાની પણ જરૂરત છે, તો જ આ દારૂની બદીથી ગુજરાત રાજ્ય અને કચ્છ બંને મુક્ત થશે. આજ રોજ LCB PIC VM મલ્હોત્રા સાહેબને મળેલ બાતમી હકીકત આધારે ભુજ તાલુકાના કેરા ગામે લાખા ફૂલવાણીનો સ્ટેચ્યુ છે ત્યાં આગળથી પોઈ બુટલેગર અભયસિંહ રાઠોડના કબજાના એક ટાટા વાહન GJ12Y A Y 3374 નામના વાહનમાંથી કુલે અલગ અલગ બ્રાન્ડની કુલે 408 બોટલ 1,42,800 પ્રોહિબિશનનું દારૂ પકડવામાં આવેલ છે અને એક ટેમ્પો પણ 3 લાખની કિંમતનો કબજે કરવામાં આવેલ છે અને આ બાબતે મજકૂર આરોપી કાર્યવાહી દરમિયાન નાસી ગયેલ છે અને તેના વિરુદ્ધમાં હેડ કોન્સ્ટેબલ નરેન્દ્ર યાદવે સરકાર તરફે ફરિયાદ આપી અને માનકુવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવવા માટેની તજવીજ કરેલ છે. જે આરોપી છે અનુપસિંહ એ ત્રોઈ બુટલેગર છે અને પકડાયાથી ખબર પડે કે ક્યાંથી લઈ આવ્યો હતો અને ક્યાં લઈ જવાનું હતું. અગાઉ દારૂના ગુના દાખલ થયેલા છે, પાસામાં પણ જઈ આવેલ છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.